આપણને આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતેથી જો કીટ મળેલી છે, કેવી સરસ કિચન ગાર્ડન આપણે બનાવ્યું છે, તો એમાં જોઈએ શું શું શાકભાજી બનાશે. તો જોઈએ તો સીભડા છે, આમાં સીભડા બીજા છે. ત્યાર પછી આ છોળી વાવેલી છે, તે પણ સારી રીતે ઉગી ગઈ છે, કોઈ જાતનો છંટકાવ કરવામાં આવ્યો નથી. આ સરસ મજાના ભીંડા પણ ઉગેલા છે, તો એમાં ભીંડા પણ સરસ સારી રીતે ચીંગું આવી ગયું છે. ત્યારબાદ આ ગુવાર વાવેલો છે. હજી ગુવારમાં થોડો મોર આવવા લાગ્યો છે, પણ હજી ગુવાર થતો નથી. આ સરસ મજાનો ગુવાર વાવેલો છે. અહીંયા આપણે રીંગણીના છોડ પણ વાવેલા છે કિચન ગાર્ડનમાં, પણ રીંગણા હજી, કારણ કે તે શિયાળુ સિઝનમાં વધુ આવવા કરે રીંગણા, એટલે હજી રીંગણા આવ્યા નથી, પણ તેના ફૂલ ઉગડી રહ્યા છે. આગળ જોઈએ તો આપણે દૂધી વાવેલી છે. જેમાં પણ દૂધી સારી રીતે સરસ આવેલી છે. તો પણ જોઈએ આપણે, દૂધી પણ મસ્ત રીતે ઉગેલી છે. આ રીતે આપણે સરસ મજાનું કિચન ગાર્ડન તૈયાર કર્યું છે. મારી નીચે 30 થી 35 બહેનો પણ આવું કિચન ગાર્ડન તૈયાર કરે છે, અને સારી રીતે અમે શાકભાજી લઈ શકીએ છીએ. કોઈ જાતની દવાનો છંટકાવ કરતા નથી, અને સુંદર અને સારા શાકભાજી તાજા ખાઈ શકીએ છીએ અમે.